એ આંખની તકલીફ શું હતી? શરદી ને ઉધરસ ઓકે, કેટલા ટાઈમથી? કમસે કમ 1 મહિનો. 1 મહિનો. બચ્ચાની ઉંમર કેટલી છે? 3-3.5 મહિના. શરદી ઉધરસમાં થાય શું? શરદી ઉધરસમાં ઉધરસ આમ પાસી ન વળે, બહુ જ ઉધરસ ઊંડેથી આવતી ને આમ શ્વાસ લેવામાં ઘણી તકલીફ થાય. ઓકે, એટલે ક્યારેક ક્યારેક થતું કે આખો દિવસ ચાલુ જ આખો દિવસ કન્ટિન્યુ છે. કન્ટિન્યુ 5 મિનિટ રહી કે 5 મિનિટ એમ ઉધરસ આવવા જ રાખે. કર્યું શું એના માટે તમે મહિનો? એના માટે મેં 2-3 દવાખાને મેં ટ્રાય કરેલી, કોઈ રિકવરી બતાવી નહીં. ઓકે, એટલે દવાઓ શું? ડાયરેક્ટ સારું જ થવા માંડ્યા. દવા હોમિયોપેથિકની દવા ચાલુ કરી. ઓકે, આપણે દવા સ્ટાર્ટ કરી હોમિયોપેથી, એના કેટલા ટાઈમમાં તમને એમ લાગ્યું કે સુધારો સ્ટાર્ટ થઈ ગયો છે? 2-3 દિવસમાં. ઓકે, ત્યાર પછી સ્ટેપ બાય સ્ટેપ સુધારો દેખાતો.